ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીઓમાં ખાવાની મજા પડે એવી ઠંડી ઠંડી જાંબુની પોપ્સિકલ આઈસ કેન્ડી બનાવીશું. બરફ ગોળા જો તમને ભાવતા હોય તો એના કરતાં પણ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સરળ છે. એકવાર બનાવી તમે 15 દિવસ સુધી ફ્રોઝનમાં સ્ટોર કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જાંબુ લીધા છે. જાંબુ જે પણ તમે પસંદ કરો, મોટા કરવાના અને થોડા દળવાળા હોય એવા, અને થોડું તમારે ટેસ્ટ ચેક કરવાનો, થોડા ગળ્યા હોય એવા જ જાંબુ લેવાના. તો આ રીતે આપણે એમાં શુગર ઓછી વાપરવી પડે એટલા માટે. તો જાંબુને આ રીતે આપણે એનો ઉપરનો ભાગ બને એટલો છરીથી કાઢી ઠળિયા અલગ કરી લઈશું. તો બહુ જલ્દીથી ઇઝીલી આ રીતે અલગ થઈ જશે. તો મેં આ રીતે જાંબુના ઠળિયા અલગ કરી લીધા. જાંબુનો જે પલ્પ છે એને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. એમાં આપણે 1/4 કપ જેટલી ખાંડ, તો ગળ્યા કેટલા જાંબુ છે તમારા એ પ્રમાણે ઉમેરવાનું. 1 મીડિયમ લીંબુનો રસ આ રીતે નીચોવીને ઉમેરી દઈશું. સાથે એમાં આપણે થોડા મસાલા, ચટપટો એવો ટેસ્ટ આવશે. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 ટીસ્પૂનથી થોડું ઉપર સંચળ, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું. અને હવે આપણે એમાં 2 વાર 1/4 કપ એટલે કે અડધો કપ જેટલું પાણી ઉમેરી અને સ્મૂધ આવું વાટી લઈશું. તો તમે જોઈ શકો છો, તમારે થોડું વધારે પાતળું કરવું હોય તો થોડું પાણી તમે વધારે પણ ઉમેરી શકો છો. હવે જો તમારા પાસે કુલ્ફી મોલ્ડ હોય તો એ પણ લઈ શકો છો. બધા પાસે ન હોય તો આ રીતે ટી કપ્સ તો હોય જ પેપરના, તો એ આપણે લઈ લઈશું. તો લગભગ જો મોટા હશે તો 6 જેટલા તમને જોશે અને નાના હશે તો લગભગ તમે 8 જેટલા ભરી શકશો. તો આ રીતે હું 2 મિક્સ કરી રહી છું. આપણે એક ડોયાથી થોડું ઉપર આ રીતે જે જાંબુનું મિશ્રણ આપણે પલ્પ કાઢ્યો છે એ આ રીતે મેં કપમાં ભરી દીધો. તો આ રીતે થોડું આ રીતે ઉપર જગ્યા રહે એ રીતે ભરવાનું. અને હવે મારા પાસે આઈસ્ક્રીમની જે સ્ટીક, જે સ્પૂન આવે છે એ છે, તો હું એ ઇન્સર્ટ કરી દઈશ. તમારે આ વધારે આઈસ કેન્ડી બનાવવી હોય તો થોડું પાતળું પણ આ મિશ્રણ રાખી શકો છો. હજી એમાં અડધો કપથી 1/4 કપ જેટલું પાણી પણ ઉમેરી શકો છો. સ્ટીક આ રીતે નીચે સુધી નહીં, આ રીતે તમે જોઈ શકો છો ઉપર સુધી રહેશે એ રીતે આપણે એમાં ઇન્સર્ટ કરી દઈશું. ફોઇલ પેપર કે ક્લિંગ રેપથી તમારે એને રેપ કરવું હોય તો રેપ પણ કરી શકો છો. હવે આપણે એને ડીપ ફ્રીઝમાં 5 થી 6 કલાક કે પછી પૂરી રાત માટે સેટ થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું સેટ થઈ ગયું. હવે આપણે આ રીતે સીઝરના મદદથી સાઈડમાં થોડો આવો કટ કરીશું અને આ રીતે તમે પેપરને ખોલીશું એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું આપણું કેન્ડી સેટ થઈ ગઈ. બરફના ટુકડા પર તમે એને ગાર્નિશ કરી અને સર્વ કરી શકો છો. તો આ રીતે અત્યારે હું 4 જ સર્વ કરી રહી છું. બીજી જે 4 છે એને પાછું આપણે રેફ્રિજરેટરમાં મૂકી દઈશું. તો માત્ર તમને 4 કલાક તમે આપશો તો પણ સેટ થઈ જશે. બહુ ટેસ્ટી એવી છે. જ્યારે સર્વ કરો ત્યારે ઉપરથી ચાટ મસાલો અને થોડું લીંબુ નીચોવાનું. એકદમ ઠંડી ઠંડી, ખાવામાં બહુ ચટપટી ટેસ્ટી એવી આવી જાંબુની પોપ્સિકલ કે જાંબુનો આ રીતે આઈસ કેન્ડી તમે જો ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. કોઈ એસેન્સ નહીં, કોઈ કલર પણ નહીં અને એકદમ ટેસ્ટી એવી. જો બાળકોને તમે એકવાર આ ઘરે બનાવીને ખવડાવશો તો વારંવાર માગશે, એની ગેરંટી જ છે. કારણ કે આ મારા બાળકોને તો ખૂબ જ ભાવી. ઓલરેડી બીજી વાર ઓર્ડર એ લોકોએ કરી દીધો કે બનાવીને રેડી કરી લેજો. તો આ રેસિપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.